નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ચલો ગુજરાતીમાં આપણે પેજ નંબર જોઈએ. 12 ઉપર 11 નંબરનું પેજ જે છે એ આપણે અહીંયા સુધી કમ્પ્લીટ કરી લીધું હતું, બરાબર. હવે જે છે એ પેજ નંબર 12 ઉપર એમાં પહેલું છે, કવિતામાંથી શોધીને ખાલી જગ્યામાં ઉદાહરણ મુજબ યોગ્ય શબ્દો લખો. ઉદાહરણ આપેલું છે માંજરી, તો માંજરી શું હતું? તો કે આંખ હતી. તો પછી તો કે ચીક કીકી, તો ચકચકતી કીકી હતી. તો અહીંયા આપણે લખીશું ચકચકતી. લખો બાળ મિત્રો, ચકચકતી. પછી બીજું છે દિશા, તો દસ, દસ દિશા, દસ દિશા દેખતી મારી આંખ, એટલે આવશે અહીંયા દશ. પછી ત્રીજું છે ધાર, તો આવશે થોડી મીઠી, થોડી મીઠી ધાર. ચાલો લખતા જાજો સાથે સાથે. ચોથું છે તારા, તો આવશે નવલખ તારા, બરાબર. નવલખ તારા, નવલખ. પછી પાંચમું તો ભમરડી, તો ભમતી ભમરડી, તો આવશે ભમતી. પછી છે ટીલડી, તો રંગરંગવાળી ટીલડી, બરાબર, એટલે આવશે રંગરંગવાળી. ચાલો એના પછી છે નીચે કવિતામાં વપરાયેલા શબ્દોનો અર્થ આપ્યા છે, શબ્દકોશના આ શબ્દોના બીજા અર્થ આપ્યા છે, તે શોધો અને આપેલી જગ્યામાં લખો. પેલું છે જડી, તો સજ્જડ બેસાડી, તો જડી તો આપણે લખીશું મળી, જડી એટલે કે મળી, એટલે અહીંયા આવશે ખોવાયેલ પેન મળી. લખો બાળ મિત્રો, જડી એટલે શું થાય? તો કે મળી. એમાં શું કીધું? તો કે કવિતામાં વપરાયેલા શબ્દોના અર્થ આપ્યા છે, શબ્દકોશના આ શબ્દના બીજો અર્થ શું થાય એ આપણે લખવાનું છે. તો અહીંયા આપણે લખીશું જડી, તો આવશે મળી, તો એટલે કે ખોવાયેલ પેન મળી. ચાલો એના પછી મઢી, લપેટીને કે આવરીને જડી દીધી. મઢી તો શું આવે? તો કે ઝૂંપડી, ઝૂંપડી મઢી, આ બાવાની મઢી છે, તો એટલે કે આ બાવાની ઝૂંપડી અથવા તો મઢી છે એવું આપણે કહી શકીએ. એટલે અહીંયા મઢી તો શું આવે? તો કે ઝૂંપડી આવે. પછી કે કરી, તો બનાવી, તો કરી તો કર્યું. અહીંયા લખીશું મારું રબર ખોવાયું, મેં માતાને જાણ કરી અથવા તો કર્યું. ચાલો બાળમિત્રો એના પછી નીચેના શબ્દોની સાચી જોડણી લખો. મીંદડી, તો મીંદડી આ રીતે લખાય નહીં, એટલે મીંદડી આપણે સાચું લખીશું આ રીતે. એમાં દીર્ઘાય આવશે, ઉપર મીંડું કરવાનું, દડી અહીંયા બરાબર છે, અહીંયા પેલો જે શબ્દ છે એ આવશે દીર્ઘાય, તો આપણે લખીશું મીંદડી, આ રીતે સાચું લખાય. પછી બીજું છે કુંપળ, કુંપળ લખ્યું છે, જો આમાં કુંપળ આવે ને, કુંપળ, તો આવશે એમ માથે મીંડું, તો કુંપળ, બરાબર, આ રીતે તમારે લખવાનું છે. પછી ત્રીજું છે ચુંદડી, તો અહીંયા રસવાઈ ન આવે, ચુંદડીમાં દીર્ઘાય આવે, તો અહીંયા આપણે દીર્ઘાય કરીશું, માથે મીંડું કરીશું, ચુંદડી, બરાબર. પછી અહીંયા છે દિશા, તો દિશામાં દીર્ઘાય ન આવે, શું આવે? રસવાઈ આવે, તો અહીંયા આપણે લખીશું દિશા આ રીતે, બરાબર. એના પછી છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. એમાં પેલું છે મીંદડી, તો મીંદડીનો અર્થ શું થાય? એટલે કે મીંદડીને બીજું આપણે શું કહીએ? તો કે બિલાડી કહીએ, તો લખીશું અહીંયા બિલાડી, બરાબર. બીજું છે ગાવડી, તો ગાવડીને આપણે શું કહીએ? તો કે ગાય કહીએ, ગાય અથવા તો ગાવડી. સમાનાર્થી એટલે શું? તો કે આપણે મીંદડીને જે કહેતા હોય બીજા શબ્દમાં એને કહેવાય સમાન અર્થવાળું, બરાબર, એટલે કે જેનો અર્થ એક જ થતો હોય. હવે તમે જ છો, બરાબર, તમારું નામ માની લ્યો કે મનીષ છે, અને તમને ઘરે શું કહેતા હોય, બીજું નામ કંઈક પાડ્યું હોય, બરાબર છે, તમને ઘરે પિન્ટુના નામથી બોલાવતા હોય, તો પિન્ટુ મનીષ બે તમે એક જ છો ને, તમે એક જ છો, પણ તમારા અર્થ, તમારા નામ જે છે એ બીજા છે. એ જ રીતે મીંદડી, તો મીંદડીને આપણે શું કહેતા હોય? તો કે બિલાડી પણ કહેતા હોય, મીની પણ કહેતા હોય, બરાબર ને, એટલે અહીંયા આવશે બિલાડી. બીજું ગાવડી, ગાવડીને આપણે શું કહીએ? ગાય, ગાય એટલે કે ગાવડી, ગાય કયો, ગાવડી કયો, બધું એક જ, એટલે ગાય.
પછી કુંપળ, કુંપળને આપણે બીજું શું કહીએ તો કે પીલો કહીએ, એટલે અહીંયા લખીશું પીલો. પછી આભ, તો આભને આપણે શું કહીએ તો કે આકાશ પણ કહીએ, બરાબર, એટલે અહીંયા લખીશું આકાશ. હવે બાળ મિત્રો, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. એટલે પહેલું કીધું છે દૂધ, આંખ, થાળી, આભ, રંગ. તો સૌથી પહેલા તો શું આવે, સ્વરમાંથી આપણે આવે, તમે લોકો અહીંયા ભણી ગયા છો, બરાબર. ચાલો રિપીટ કરીએ, પહેલા આવશે અમાંથી, બરાબર. તો આભ, બરાબર, આભ અને આંખ બે શબ્દ દેખાય છે આ ઉપરથી. હવે આ બે માંથી કોને પહેલા લખવું, તો શું આવે, તો જો આંખ માથે મીંડું એટલે કે આપ, એટલે કે પાછળ વહી જશે. આ આ છે એ સાદું છે, અ પછી ડાયરેક્ટ આ આવે ને, અમ જે છે એ છેલ્લે રહી જાય, બરાબર ને. એટલે અહીંયા આવશે આ ભ, પહેલો શબ્દ આવશે આપ, બીજો આવશે આંખ. પછી ક કો બોલતું જવાનું, ક ખ ગ ઘ ચ છ ઝ ઝ ટ ઠ ડ ઢ હણ ત થ. તો શું આવ્યું, પેલું થાળી આવ્યું, થ પછી દ આવે, થ દ ધ, એટલે દૂધ આવે, દૂધ લખીશું. અને છેલ્લો આવશે ર, કકો બોલતું જવાનું, જે શબ્દ આમાંથી પહેલા આવે એ શબ્દ આવશે પહેલા લખવાનું, એટલે કે કકો કાવાળીના ક્રમમાં ગોઠવવાનું, બરાબર. પછી બીજું છે નવલખ, આભ, ચુંદડી ને કીકી. તો સૌથી પહેલા સ્વરમાંથી, તો સ્વરમાંથી એક શબ્દ છે અ આ ઈ, જે સ્વર છે એમાંથી છે આભ, તો અહીંયા આપણે લખીશું આભ, પહેલો શબ્દ આવશે. હવે કકો બોલવાનો, ક ખ, તો જો પહેલો જ શબ્દ કીકી, તો અહીંયા આવશે ક, એટલે ક ઉપરથી જે છે એને પહેલા લખીશું, એટલે કે કીકી આવશે. પછી તો કે ખ ગ ઘ ચ, ચ ઉપરથી ચુંદડી છે તો ચુંદડી લખીશું. અને છેલ્લો રહી ગયો એ નવલખ, ન જે છે એ છેલ્લે આવશે કકામાં, એટલે નવલખ લખીશું, બરાબર બાળમિત્રો. ચાલો અહીંયા તમારો જે છે એટલે કે નવમું કાવ્ય હું તો પૂછું એ અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ, બરાબર. હવે આપણે પાઠ 10મો જે છે એ નેક્સ્ટ લેક્ચરમાં સમજશું. મૂરખના સરદારો છે એમાં શું આવે છે એ આપણે સમજશું. પરંતુ તમારે આજે શું કરવાનું છે, તો કે આજે આજ આપણે પેજ જોયું 12 નંબરનું, એ રફ નોટમાં એક વખત લખી નાખવાનું છે, બરાબર. અને બાકીનું જે છે એ નેક્સ્ટ લેક્ચરમાં સમજશું. અસ્તુ.